जयपुर मगफळी कौभाड़ पुलिस मगफळी में ज्यां माटी पत्थरो तेमज नबळी मगफळी ने भेड़सेड करवामां आवी हती ते जयपुर ना बे गोडाउन मजूरो तेमज ड्राइवरो ने साथे स्थळ पर पंचनामो कर्यो हतो। मगफळी ना फोतरा तेमज त्यांथी मळी आवेला पत्थरो ने सेम्पल लईने तपास हाथ धरवामां आवी हती। જેતપુર મગફળી કૌભાંડમાં પોલીસે જેતપુરની અલંકાર ટ્રેડર્સ પીડીના માલિક વિશાલ સખરેલિયાની ધરપકડ કર્યા બાદ તેમણે મગફળીમાં માટી પથ્થરો તેમજ નબળી મગફળીની કઈ જગ્યાએ ભેળસેળ કરેલી છે તેની પોલીસે પૂછપરછ કરી। વિશાલે જેતપુરના ધારેશ્વર પાસેના જલારામનગરમાં આવેલ સંજયભાઈ રાકનું ગોડાઉન તેમજ રબારીકા રોડ પર વિનોદભાઈ ભાદાભાઈ પાદરિયાનું ગોડાઉન ભાડે રાખ્યા હોવાની કબૂલાત આપતા તપાસની અધિકારી જે એમ ભરવાડે મગફળીમાં ભેળસેળ કરવા માટે મજૂરોએ રાખેલ માર્કેટિંગ યાર્ડના મજૂરોના નિવેદનો નોંધી તેઓને સાક્ષી તરીકે સાથે રાખી ચાર સરકારી પંચોની રૂબરૂમાં મજૂરોએ બતાવેલ બંને ગોડાઉનનું સ્થળ પંચનામું કર્યું, જેમાં ધારેશ્વર સ્થિત ગોડાઉનમાં તો સીસીટીવી કેમેરા પણ હોય તે કેમેરા ચાલુ છે કે બંધ અને બંધ છે તો કેટલા સમયથી બંધ છે તેની તપાસ પણ હાથ ધરી છે। ઉપરાંત બંને ગોડાઉનમાં 7-8 મહિના પૂર્વ મગફળીમાં ભેળસેળમાં કરવામાં આવી હતી, તેમ છતાં ગોડાઉનમાં હજુ સુધી મગફળી રાખી હતી અને તે પુરાવા રૂપે મગફળીના ફોતરા પડ્યા હતા। તે ફોતરા તેમજ ત્યાંથી મળી આવેલ પથ્થરોના સેમ્પલ તરીકે લઈ આ પથ્થરો અને ફોતરા પોલીસે કબજે લીધા છે, ત્યારે પેડલા વેરહાઉસની મગફળી અને પથ્થરો સાથે મેચ થાય છે કે નહીં તે નક્કી કરવા તેને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી પણ હાથ ધરાશે તેમ જાણવા મળ્યું હતું। ફારુક મોદન સાથે NS ગુજરાત ન્યૂઝ જેતપુર।